હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હિરુમાં. આજે આપણે બનાવીશું રોટલી વઘારેલી અથવા તો મસાલા રોટલી કે રોટલીના પૌવા. તો ચાલો આપણે જોઈએ કે રોટલીના પૌવા બનાવવા માટે આપણે કેવી રીતે બનાવીએ છીએ. એ પહેલાં મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વધારાની રોટલી છે જે મેં 3 થી 4 રોટલી લીધેલી છે અને એને આપણે હવે ઝીણા ઝીણા કટકા કરશું. બપોરે જે રોટલી વધેલી હોય અને ઠંડી હોય એ આપણે જવા ન દઈએ અને એનો આપણે એક સરસ રીતે નવો નાસ્તો બનાવીએ. એને આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લેશું આપણે. એકદમ હાવ આપણે ભૂકો નથી કરતા, પણ બહુ મોટા પણ નથી રાખતા. એવી રીતે આપણે રોટલીનો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક પેન લીધું છે અને એની અંદર આપણે થોડુંક એવું તેલ એડ કરશું. 2 થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. અને તેલને આપણે થોડી વાર માટે ગરમ થવા દઈશું. તેલ હવે ગરમ થઈ ગયું છે. હવે તેલની અંદર આપણે રાઈ એડ કરશું. રાઈ આપણી ફૂટે એટલે એની અંદર જીરું એડ કરશું, 1/2 ચમચી જેટલું. અને હિંગ એડ કરશું થોડીક એવી. અને 8 થી 10 લીમડાના પાન એડ કરશું. અને હવે લસણને આવી રીતે ઝીણું સમારેલું છે એ એડ કરશું. 10 થી 12 કળી લઈને આવી રીતે ઝીણું સમારેલું છે. અને આપણે હવે લસણને 1 મિનિટ માટે સાતળવા દઈશું. લસણ આપણું હવે સતળાઈ ગયું છે. એની અંદર આપણે મરચાંની ઝીણી કટકી એડ કરશું. 2 મરચાં લીધેલા છે અને એને આવી રીતે ઝીણા ઝીણા સમારી લીધેલા છે. આને પણ આપણે 1 મિનિટ માટે સાતળવા દઈશું. અને હવે એની અંદર ડુંગળી એડ કરશું. 1 મોટી ડુંગળી છે અને એને આવી રીતે ઝીણી ઝીણી સમારી લીધેલી છે. ડુંગળી આપણી કૂક થઈ ગઈ છે. હવે એની અંદર આપણે ગાજર એડ કરશું. 1 ગાજર લઈને આવી રીતે ઝીણું ઝીણું સમારી લીધેલું છે. ટમેટા એડ કરશું, ઝીણા સમારેલા છે. એની અંદરનો જે બીવાળો ભાગ હોય એ કાઢી નાખ્યો છે કે જેથી કરીને પાણી ના મૂકે. અને હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું. આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. એની અંદર હળદર એડ કરી છે અને હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. રોટલી અંદર જો મીઠું નાખતા હોય તો આની અંદર આપણે થોડું મીઠું નાખવાનું, નહીંતર મીઠું વધી જશે. હવે એની અંદર આપણે પલાળેલા સિંગદાણા એડ કરશું. 2 થી 3 કલાક ગરમ પાણીમાં પલાળીને રાખી દીધેલા હતા. આની અંદર તમે દાળિયાની દાળ પણ એડ કરી શકો છો પલાળીને. હવે એની અંદર આદુનો ટુકડો હું આવી રીતે ખમણી નાખીશ. આદુનો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો ટમેટા આદુથી પણ બનાવી શકો છો. લાલ મરચું પાવડર એડ કરશું. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. અને જો બાળકો માટે બનાવતા હોય તો તમે મરચાં પણ સ્કીપ કરી શકો છો. હવે જે આપણે રોટલીનો ભૂકો કર્યો હતો એ આપણે એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. મારા વિડીયો તમે લોકો જોવો છો પણ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો મારા વિડીયોમાં કોઈ પણ પ્રકારની તમને ખામી લાગતી હોય તો મને કમેન્ટ કરીને જણાવો. હવે સરસ રીતે મસાલો આપણો મિક્સ થઈ ગયો છે. હવે આની અંદર આપણે થોડીક એવી ખાંડ એડ કરશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. અને હવે અંદરથી ઉપરથી મીઠું એડ કરશું.
લીંબુ એડ કરશું અને હવે સરસ રીતે આપણે આ બધું મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે થોડીક એવી કોથમીર એડ કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે વઘારેલ રોટલી આપણી રેડી થઈ ગઈ છે. હવે આને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. આને તમે વઘારેલી રોટલી કે વઘારેલા પૌવા પણ કહી શકો છો. રોટલીના પૌવા નાના બાળકોને તો ખૂબ જ ભાવે છે. તમે એને લંચ બોક્સમાં પણ પેક કરીને આપી શકો છો. હવે આની અંદર ઉપરથી થોડીક સેવ સર્વ કરશું. અને ઉપરથી થોડીક એવી કોથમીર એડ કરશું. તો રેડી છે આપણા વઘારેલી રોટલી કે રોટલીના પૌવા. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.